हेलो फ्रेंड्स, तक्षशिला विद्यालय डिस्टन्स लर्निंग कोर्स में तमारु स्वागत है। हूँ हार्दिक उपाध्याय। आज तमने धोरण 12 फिजिक्स विषय प्रथम यूनिट विषय माहिती आपीश। बराबर है तो मित्रों, फिजिक्स विषय की आप बात करिए तो घणा बधा विद्यार्थी ने मैं सांभळ्युं छे के तेमने फिजिक्स में थोड़ी तकलीफ पड़ती हो के डिफिकल्ट लागत हो तो मित्रों, आम गभरावा जो कहीं ज नहीं। जो फिजिक्स विषय ने तमे अंडरस्टेन्ड करीने भणशो तो फिजिक्स में सहज पण चिंता नो विषय नहीं। हवे अंडरस्टेन्डिंग एटले हवे फिजिक्स जे छे विषय एटले शू तो फिजिक्स जे छे आपणी आजूबाजूनी प्रकृतिनी अंदर कृत्रिम के कुदरती रीते जे पण घटनाओ बने छे एने अवलोकन करीने एनो निष्कर्ष एटले के एनो तारण काढवानो माध्यम एटले के फिजिक्स। बराबर है तो फिजिक्स विषय ने अपने जो अंडरस्टेन्ड करवो हो तो त्रण प्रश्नों से मित्रों, त्रण प्रश्नों का जवाब आपने जो मड़ी जाए तो फिजिक्स विषय ने अंडरस्टेन्ड करवो ए सहलो बनी जाए। प्रथम क्वेश्चन है व्हाट, बीजो है व्हाई अने त्रीजो है हाउ। तो व्हाट एटले के शू, आ घटना जे बनी ए छे शू एक्चुअल, ए आपने जो माहिती मळे तो आपने घटना विषय की माहिती मळी जाए। वाय, आ जे घटना बनी ए बनवानुं कारण शू। बराबर छे मित्रों, आ जे घटना बनी एनुं आपने कारण मळी जाए अने आ घटना हाउ कई रीते, आ घटना जे बनी छे ए कई रीते बने छे। जो आ त्रण प्रश्नोना मित्रों आपने जवाब मळी जाए तो फिजिक्स विषयनो कोई पण टॉपिक हशे एने आपणे सरळताथी अंडरस्टेन्ड करी शकीशुं। तो मित्रों, आपणे जे रीते फिजिक्सने अभ्यास करवो छे ए रीतनुं नाम छे अंडरस्टेन्डिंग। आपणे टोटल अंडरस्टेन्डिंगथी गभराया वगर आगळ वधवुं छे, गोखवा जशो तो तकलीफ पड़शे। बराबर छे। बीजी एक वात करूँ तो हुं अहींया जे पण बोर्ड पर लखूँ तो एनी साथे साथे तमे एक नोट्स बनावता रहेजो। कदाच एवं लगे तो वीडियो ने पॉज कर तब नोट्स बनाई शको। बराबर है, पर साथ साथ नोट्स बनावता रहो। तो मित्रों, आप आज फिजिक्स की बात करिए प्रथम यूनिटनी। पहला फिजिक्स विषय आप धोरण 11 अंदर अभ्यास कर चूक्या है तो जो फिजिक्स विषय है एनी घनी बड़ी पेटा शाखाओ है। तो एम एक शाखा एट्ले कि मेकेनिक्स तब धोरण 11 अंदर स्टडी करेलो छे। मिकेनिक्स तमे घन पदार्थनुं मिकेनिक्स छे, तरलनुं मिकेनिक्स छे, बराबर छे, थर्मोडायनेमिक्स, दरेक प्रकारना अभ्यास तमे करेलो छे। तो आजे फिजिक्सनी एवी ज बीजी एक शाखा एटले के इलेक्ट्रोमेग्नेटिज्म। एटले मित्रों, विद्युत चुंबकीय शास्त्र, मित्रों आ एक फिजिक्स नी शाखा छे विद्युत चुंबकीय शास्त्र। अने आ जे शाखा छे एना पण पाछा बे प्रकार पड़े छे, एक स्थित विद्युत शास्त्र અને બીજું છે એક ગતિમાન વિદ્યુત શાસ્ત્ર। સ્થિત વિદ્યુત શાસ્ત્ર એટલે એને ઇલેક્ટ્રોસ્ટેટિક કહેવામાં આવે છે। અને ગતિમાન વિદ્યુત શાસ્ત્ર એટલે એને ઇલેક્ટ્રોડાયનેમિક્સ। બરાબર છે, તો સ્થિત વિદ્યુત શાસ્ત્રના નામ ઉપરથી જ આપણે કંઈક અંદાજ લગાવી શકીએ। સ્થિત એટલે કે સ્થિર, તો સ્થિત વિદ્યુત શાસ્ત્રની અંદર આપણે સ્થિર પદાર્થોનો અભ્યાસ કરીશું, સ્થિર વિદ્યુત ભારોનો અભ્યાસ કરીશું। બરાબર છે, અને ગતિમાન વિદ્યુત શાસ્ત્ર એટલે કે એમાં વિદ્યુત ભાર કે પદાર્થ ગતિમાન અવસ્થામાં હશે।
तो धोरण 12 ની અંદર મિત્રો તમારે વિદ્યુત ચુંબકીય શાસ્ત્રની આ બંને શાખાઓનો અભ્યાસ કરવાનો છે. હવે સ્થિત વિદ્યુત શાસ્ત્રની અંદર આપણા ચેપ્ટર નંબર 1 અને 2 વિદ્યુત ભાર અને વિદ્યુત ક્ષેત્ર તથા ચેપ્ટર નંબર 2 ની અંદર પણ અમુક જે ટોપિક આવે છે કે કેપેસિટન્સ છે બરાબર છે એ દરેકનો અભ્યાસ આપણે આ સ્થિત વિદ્યુત શાસ્ત્રની અંદર કરવાનો રહેશે. એટલે કે વિદ્યુત ભાર क्षेत्र बराबर है पछी गॉस लो એટલે કે ગૌસ નો નિયમ બરાબર છે પછી કેપેસિટન્સ આવા દરેક ટોપિક નો અભ્યાસ આપણે સ્થિત વિદ્યુત શાસ્ત્ર ની અંદર કરીશું. હવે ગતિમાન વિદ્યુત શાસ્ત્ર જે છે એ સ્થિત વિદ્યુત શાસ્ત્ર કરતાં થોડીક મોટી શાખા છે બરાબર છે. તો ગતિમાન વિદ્યુત શાસ્ત્રની અંદર આપણે થર્ડ નંબરથી લઈને છેક એસી કરંટ સુધીના જે ચેપ્ટર્સ છે એ દરેકનો અભ્યાસ આપણે ઇલેક્ટ્રોડાયનેમિક્સ એટલે કે ગતિમાન વિદ્યુત શાસ્ત્રની અંદર કરીશું બરાબર છે. આપણને ખબર છે કે વિદ્યુત ચુંબક સોરી ચુંબકત્વ બરાબર છે વિદ્યુત ચુંબકીય પ્રેરણ એસી એટલે કે અલ્ટરનેટિવ કરંટ એવા દરેક ટોપિકોનો અભ્યાસ આપણે ગતિમાન એટલે કે ગતિમાન વિદ્યુત શાસ્ત્રની અંદર કરીશું બરાબર છે. તો મિત્રો આ હતી આપણા આજના ચેપ્ટરની રૂપરેખા કે આપણે કઈ દિશામાં ધોરણ 12ના જે વિષયો છે કે ચેપ્ટર્સ જે છે એને કઈ દિશામાં આપણે આગળ વધવાનું છે એની રૂપરેખા હતી. તો આપણું આજનું પ્રથમ જે ચેપ્ટર છે એને આપણે સ્થિત વિદ્યુત શાસ્ત્રની અંડરમાં અભ્યાસ કરીશું. તો મિત્રો આપણો પ્રથમ ક્વેશ્ચન એ થાય જો આપણે આ ચેપ્ટરની શરૂઆત કરીએ તો આપણો પ્રથમ ક્વેશ્ચન એ આવે કે વિદ્યુત ભાર એટલે શું વિદ્યુત ભાર છે શું બરાબર છે. તો મિત્રો ઈસવીસન પૂર્વે 600માં ગ્રીસ દેશ ઈસવીસન પૂર્વે 600ની અંદર ગ્રીસની અંદર વિદ્યુત ભાર શબ્દની સૌ પ્રથમ કહેવાય ને કે એક ઉત્પત્તિ થઈ બરાબર છે. તો હું એક ઉદાહરણ આપું મિત્રો તમને કે તમે નાના હતા ત્યારે તમે અવલોકન કર્યું હશે કે ફૂટપટ્ટી જેવી પ્લાસ્ટિકની વસ્તુને તમે માથામાં ઘસો અને કાગળ જેવા હલકા પદાર્થ સાથે એને લઈ જાઓ નજીક તો એ કાગળ જેવા પદાર્થો એ ફૂટપટ્ટી સાથે શું થાય છે આકર્ષિત થઈ જાય છે બરાબર છે. તો આપણને ક્વેશ્ચન થાય કે મિત્રો આ થયું કઈ રીતે કેમ થયું. તો એના જવાબમાં પણ તમે સાંભળ્યું હશે કે આ સ્થિત વિદ્યુત ઉત્પન્ન થયું એના લીધે આવું થયું હશે. તો ગ્રીસની અંદર પણ મિત્રો આવી બધી ઘટનાઓનો એમને અભ્યાસ કર્યો હશે કે અવલોકન કર્યું હશે અને એના નિષ્કર્ષ સ્વરૂપે એમને વિદ્યુત ભાર શબ્દ આપ્યો. તો એની અંદર થયું કેવું તો એમને અભ્યાસ કર્યો કે બે પદાર્થોને જ્યારે ઘસવામાં આવે છે ત્યારે એક પદાર્થમાંથી બીજા પદાર્થમાં કોઈક વસ્તુનું સ્થાનાંતર થયું હશે એવું તેમણે માની લીધું. તો કોઈક વસ્તુ એટલે શું મિત્રો એ જે કોઈક વસ્તુ છે એને જ એમને નામ આપ્યું વિદ્યુત ભાર. એટલે કે બે પદાર્થને જ્યારે ઘસો છો ત્યારે એક પદાર્થમાંથી બીજા પદાર્થમાં વિદ્યુત ભારનું વહન થયું હશે એવું એમને માનવામાં લીધું. એટલે કે વિદ્યુત ભાર શબ્દની શરૂઆત ત્યાંથી થઈ. હવે મિત્રો વિદ્યુત ભારના તમને પ્રકારો ખબર છે. વિદ્યુત ભાર જે છે તેના બે પ્રકાર છે. એક પોઝિટિવ વિદ્યુત ભાર એટલે કે ધન વિદ્યુત ભાર અને બીજું છે નેગેટિવ વિદ્યુત ભાર એટલે કે ઋણ વિદ્યુત ભાર. બરાબર છે. તો વિદ્યુત ભારના જે પ્રકારો છે એની અંદર આપણે જોઈએ તો જો ધન અને ધન વિદ્યુત ભારને આપણે સાથે લાવીએ અથવા તો ઋણ અને ઋણ વિદ્યુત ભારને એક સાથે લાવીએ તો એ બંને વચ્ચે આપણને અપાકર્ષણ જોવા મળે છે. બરાબર છે. એટલે કે એવું કહી શકીએ કે સમાન વિદ્યુત ભારો વચ્ચે શું થશે મિત્રો
અપાકર્ષણ થશે. જ્યારે ધન ઋણ અથવા તો ઋણ ધન એટલે કે વિરુદ્ધ વીજભારોને તમે જ્યારે સાથે લઈ જશો ત્યારે એ બંને વચ્ચે શું થશે? આકર્ષણ થશે. બરાબર છે? એટલે કે આપણે કહી શકીએ કે વિરુદ્ધ વીજભારો વચ્ચે શું થશે મિત્રો? આકર્ષણ થશે. બરાબર છે? તો આ હતું વિદ્યુત ભારના પ્રકારો. હવે વિદ્યુત ભારને આપણે દળ વિશે તમે જાણો છો મિત્રો કે દળ શું છે. આપણે પૂછીએ કે ભાઈ દળ શેનું બનેલું છે તો તમને એનો જવાબ આપતા અઘરું પડે. તો ધોરણ 11ની અંદર મિત્રો તમે બીજા ચેપ્ટરની અંદર અભ્યાસ કર્યો હશે રાશિ અને એકમો વિશે. તો આપણે કીધું કે દળ એક પ્રકારની રાશિ છે. બરાબર છે? તેવી જ રીતે અને એનો એકમ છે કિલોગ્રામ. તો એવી જ રીતે દળની જેમ જ વિદ્યુત ભાર પણ એક પ્રકારની રાશિ લીધી છે. વિદ્યુત ભાર પણ એક પ્રકારની રાશિ છે અને તેનો એસઆઈ યુનિટ કુલમ તરીકે સ્વીકારવામાં આવ્યો છે અને આપણે સી વડે દર્શાવીશું. કુલમ, કુલમ નામના વૈજ્ઞાનિક પરથી તેની રાશિ આપણે કુલમ, સોરી, વિદ્યુત ભારની રાશિનો એસઆઈ એકમ આપણે કુલમ તરીકે સ્વીકારેલો છે. તો વિદ્યુત ભાર વિશે એક સ્ટેટમેન્ટ આપવું હોય તો આપણે એવું આપી શકીએ કે વિદ્યુત ભાર જે છે એ પદાર્થનો આંતરિક ગુણધર્મ હશે. બરાબર છે? એટલે કે વિદ્યુત ભાર એ પદાર્થની ઇનહેરન્ટ પ્રોપર્ટી છે, એટલે કે એનો આંતરિક ગુણધર્મ છે. તો મિત્રો આ વિદ્યુત ભાર વિશે તમને બેઝિક માહિતી મળી ગઈ છે. બરાબર છે? તો હવે મિત્રો આપણે વિદ્યુત ભારને, કોઈક પદાર્થ છે એને આપણે વિદ્યુત ભારિત કરવો છે તો કઈ રીતે કરી શકાય એનો અભ્યાસ કરતા પહેલા આપણે દળ અને વિદ્યુત ભારનો એક તફાવત જોઈ લઈએ કે દળ પણ રાશિ છે અને વિદ્યુત ભાર પણ એક પ્રકારની રાશિ છે. તો એ બંને રાશિ વચ્ચે તફાવત શું હોય છે એ આપણે જાણવાનો પ્રયત્ન કરીશું. તો હું અહીંયા એક બાજુ લખીશ વિદ્યુત ભાર, અને બીજી બાજુ લખીશ દળ. તો મિત્રો વિદ્યુત ભાર વિશે આપણે જાણીએ છીએ કે તેના બે પ્રકાર છે. તો પહેલો પોઈન્ટ આપણે લખી શકીએ કે વિદ્યુત ભાર એ પોઝિટિવ અને નેગેટિવ બે પ્રકારના હશે. જ્યારે દળની વાત કરીએ મિત્રો, કોઈ દિવસ તમે એવું કીધું કે મારું દળ 50 કિલોગ્રામ છે એવું કીધું હશે? પણ એવું કીધું તો મારું દળ -50 કિલોગ્રામ છે? તો ના. તો આપણે જાણીએ છીએ કે દળ જે છે એ ઋણ હોઈ શકે નહીં. તો દળ હંમેશા પોઝિટિવ જ હોય. તો વિદ્યુત ભાર પોઝિટિવ અને નેગેટિવ બંને હોઈ શકે, જ્યારે દળ જે છે એ માત્ર પોઝિટિવ હશે. બીજા મુદ્દાની વાત કરીએ તો એક ઇક્વેશન છે આપણી પાસે, m=m₀√1 - v/c. બરાબર છે? આ ઇક્વેશન તમે જાણતા હશો. જો કદાચ ના જાણતા હો તો મારી ઉપર વિશ્વાસ રાખજો કે આ ઇક્વેશન છે આવું કંઈક. બરાબર છે? દળ માટે તો જોઈએ કે એમ જે છે એ વસ્તુનું દળ છે. બરાબર છે? અને m₀ જે છે એ રેસ્ટ માસ છે. બરાબર છે? વસ્તુનું દળ છે અને m₀ જે છે એ રેસ્ટ માસ છે. બરાબર?
तो हवे v जे छे ए वेलोसिटी छे અને c જે છે એ શૂન્ય અવકાશમાં પ્રકાશનો વેગ છે શૂન્ય અવકાશમાં પ્રકાશનો વેગ તમે જાણો છો મિત્રો બરાબર છે તો હવે તમારા કોઈક મિત્રએ કીધું હશે હું તો 80 ની સ્પીડે ગાડી ચલાવું છું તો અહીંયા હવે v બરાબર એની વેલોસિટી 80 મીટર પર સેકન્ડ લખી દો અને આ જે છે એ શું છે શૂન્ય અવકાશમાં પ્રકાશનો વેગ જેની કિંમત છે 10^8 3×10^8 મીટર પર સેકન્ડ હવે ક્યાં 80 ક્યાં 10^8 હે તો આનો આપણે જવાબ લાવવાનો પ્રયત્ન કરીએ તો આ ટર્મ જે છે એ નિયરલી 0 થઈ જશે એટલે કે નીચેની ટર્મ જે છે 1 થઈ જશે એટલે કે m m0 થઈ શકે બરાબર છે પણ હવે આપણી જો વાત કરીએ અહીંયા આપણે શેની વાત કરીએ છે ઇલેક્ટ્રોન અને પ્રોટોન જેવા વિદ્યુત ભારિત કણોની વાત કરીએ છે તો ઇલેક્ટ્રોનનો જે વેગ હશે કે કોઈ પણ વિદ્યુત ભારનો વેગ હશે એ 10^6 થી 10^7 ના ફોર્મમાં હશે ડિવાઈડ બાય 10^8 કરશો શૂન્ય અવકાશમાં પ્રકાશનો વેગ તો તમને અહીંયા કોઈક વેલ્યુ મળશે એટલે કે આ ટર્મ જે છે ઝીરો નહીં થાય એનો મતલબ એ છે કે m0 ની અંદર જો ડિવાઈડ કરીશું તો m ની કિંમત અહીંયા બદલાશે મિત્રો અહીંયા ખાસ ધ્યાન આપજો કે વેલોસિટી ચેન્જ થતા m ની કિંમત એટલે કે વેલોસિટી ચેન્જ કરવામાં આવે તો દળની કિંમતમાં ચેન્જ થશે બરાબર છે મિત્રો તો આનું આપણે સ્ટેટમેન્ટ લખી શકીએ કે દળ જે છે દળ એ v પર આધારિત છે ખ્યાલ આવી ગયો મિત્રો તો વિદ્યુત ભારની આપણે જો વાત કરીએ તો એ v પર આધાર રાખશે નહીં બરાબર છે મિત્રો તો આ જે હતું એ વિદ્યુત ભાર અને દળ વચ્ચેનો બેઝિક તફાવત હતો તો તમને આના વિશે અંદાજ આવી ગયો હશે તો મિત્રો હવે આપણે વિદ્યુત ભારિત કરવાની રીતો એટલે કે કોઈ પણ પદાર્થને આપણે વિદ્યુત ભારિત કરવું હશે બરાબર છે તો કઈ રીતે કરી શકાશે એ આપણે જોઈએ તો વિદ્યુત ભારિત કરવાની રીત કે રીતો બરાબર છે તો મિત્રો પ્રથમ રીતની જો વાત કરીએ તો કોઈ પણ પદાર્થને જો આપણે વિદ્યુત ભારિત કરવો હશે તો પ્રથમ રીત છે સીધા સંપર્ક દ્વારા સીધા સંપર્ક દ્વારા એટલે કે મિત્રો બે પદાર્થ હશે એને આપણે સીધા સંપર્કમાં લાવીશું બરાબર છે તો ફોર એક્ઝામ્પલ તમારી પાસે અહીંયા એક ગોળો છે જે કોઈક વિદ્યુત ભાર ધરાવે છે માની લો કે આ ગોળો જે છે એ ઋણ વિદ્યુત ભાર ધરાવે છે અને આ ગોળાની સાથે તમે એક ગોળો લઈ લો કે જે તટસ્થ હશે શું હશે તટસ્થ હશે તટસ્થનો મતલબ એટલે મિત્રો કે આની અંદર ધન વિદ્યુત ભાર અને ઋણ વિદ્યુત ભારના મૂલ્યો સમાન હશે એટલે કે પોઝિટિવ અને નેગેટિવ વિદ્યુત ભારની સંખ્યા સમાન હશે એટલે આ જે છે એ તટસ્થ બનશે હવે આપણે મિત્રો આ બંને ગોળાને સીધા સંપર્કમાં લાવીશું તો થશે શું તો આ જે ગોળો છે એને આપણે સીધા સંપર્કમાં લાવીએ બરાબર છે તો હવે આપણને ખબર છે કે ગાડી હોય
એની અંદર પાછળની સીટમાં ચાર પાંચ મિત્રોને તમે બેસાડો અને પછી એનું સ્ટેશન આવી જાય એટલે એ બે મિત્રો ઉતરી ગયા, તો બાકીના જે હશે એ કેવા મસ્ત શાંતિથી આખી સીટનો ઉપયોગ કરશે. એવી જ રીતે અહીંયા સીધા સંપર્કમાં આવવાથી આને જગ્યા મળી ગઈ, આ વિદ્યુત ભારને કોઈક જગ્યા પર સ્થાનાંતરિત થવાની જગ્યા મળી ગઈ. તો આ જે ઋણ વિદ્યુત ભાર છે અહીંયા સ્થાનાંતરિત થશે. સમજાવ્યું મિત્રો? તો બે ઘોડાને સંપર્કમાં લાવતા, સીધા સંપર્કમાં લાવતા વિદ્યુત ભારોનું શું થયું? સ્થળાંતર થયું. હવે આપણે આ બંને ઘોડાને અલગ કરી દઈશું તો એ બંને ઘોડાની અંદર આપણને ઋણ વિદ્યુત ભાર જોવા મળશે. તો પહેલા આપણે એને સીધા સંપર્કમાં લાવ્યા તો ઋણ વિદ્યુત ભાર અહીંયાથી સ્થળાંતરિત થયો, અને હવે ફાઇનલી બંનેને અલગ કરતા એ અને બી બંને ગોળાની અંદર આપણને ઋણ વિદ્યુત ભાર જોવા મળે છે. માની લો કે આપણો જે પ્રથમ ગોળો હતો એનો વિદ્યુત ભાર ક્યુ હતો, તો આ એ અને બી જે ગોળા હશે એનો વિદ્યુત ભાર શું થશે મિત્રો? તો માની લો કે આનો વિદ્યુત ભાર Q1 થશે અને આનો વિદ્યુત ભાર જે હશે એ Q2 થશે. આપણને ખબર નથી કે કેટલો વિદ્યુત ભાર હશે, એટલે કે Q નો વિદ્યુત ભાર આમાં Q1 અને Q2માં ડિવાઈડ થઈ જશે. એટલે આપણે લખી શકીએ કે Q = Q1 + Q2, બરાબર છે? આ વિદ્યુત ભારનો સરવાળો થશે. હવે મિત્રો આની અંદર એક કન્ડિશન છે, એ કન્ડિશન એવી છે કે નોટ જો આ બંને ઘોડાઓના કદ અને આકાર અને વસ્તુનું મટીરિયલ એટલે કે આપણે લખીએ પદાર્થ, ચલો પદાર્થ, એટલે કે જો આ બંને ગોળાનું કદ આકાર અને પદાર્થ જો સમાન હશે, બરાબર છે? એટલે કે ગોળો એક અને ગોળો બે બંને સમાન કદના, સમાન આકારના અને એક જ મટીરિયલમાંથી બનેલા પદાર્થો હશે, તો મિત્રો આની અંદર સમાન વિદ્યુત ભારનું વિતરણ જોવા મળશે. એટલે કે જો શરૂઆતમાં ક્યુ વિદ્યુત ભાર હશે તો બંને ગોળાની અંદર Q/2 જેટલો વિદ્યુત ભાર અંતિમ પરિસ્થિતિની અંદર જોવા મળશે. આ એક એની ખાસિયત છે કે જો બંને ગોળા સમાન કદ અને આકાર ધરાવતા હશે તો બંનેમાં વિદ્યુત ભારોનું સમાન વિતરણ થયેલું જોવા મળશે. એટલે કે Q/2 અને Q/2 આ એ ગોળો છે અને આ બી ગોળો છે, બરાબર છે? તો આ જે વાત હતી એ સીધા સંપર્ક દ્વારા આપણે કોઈક ગોળાને વિદ્યુત ભારિત કર્યું. આ ગોળો જે હતો એ પહેલાં વિદ્યુત ભાર ધરાવતો ન હતો એવું ન કહી શકે, પણ તટસ્થ હતો, અને આ ગોળાને એના સંપર્કમાં લાવતા એની અંદર વિદ્યુત ભાર આપણે ઉત્પન્ન કે ટ્રાન્સફર કરી શકીએ. ઉત્પન્ન કરી શકતા નથી એ આપણે આગળ જોઈશું, પણ એવું કહી શકીએ કે એને આપણે ટ્રાન્સફર કરી શકીએ કે સ્થળાંતરિત કરી શકીએ, બરાબર છે મિત્રો? તો આ પહેલી રીત હતી. હવે વિદ્યુત ભારિત કરવાની આપણે રીત નંબર બે જોઈએ. તો રીત નંબર બે એવી છે કે વિદ્યુત પ્રેરણ દ્વારા. કોને દ્વારા મિત્રો? વિદ્યુત પ્રેરણ. હવે આમાં પણ પ્રેરણ શબ્દ પરથી તમને કંઈક અંદાજ આવે કે આપણે એને પ્રેરિત કરીશું, બરાબર, એને સંપર્કમાં લાવીશું નહીં. તો મિત્રો આની અંદર આપણે એક ગોળો લઈ લઈએ કે જેની અંદર ઋણ વિદ્યુત ભાર ધરાવતો હશે. બીજો એક પદાર્થ લઈ લઈએ કે જે શું હશે? તટસ્થ હશે. એને આપણે નામ આપી દઈએ એ. હવે આપણે શું કરીશું? તો આ ગોળાને આની નજીક લઈ જઈશું, ટચ કરીશું કે સંપર્કમાં લાવીશું નહીં, પરંતુ એની નજીક લઈ જઈશું. તો હવે આપણને ખબર છે કે આની અંદર ધન વિદ્યુત ભાર અને ઋણ વિદ્યુત ભાર બંને છે તો ખરા, પણ સમાન મૂલ્યના છે એટલે એ તટસ્થ છે. તો હવે આપણે ઋણ વિદ્યુત ભારિત ગોળાને નજીક લાવીશું તો આ પદાર્થની સપાટી પર ધન વિદ્યુત ભારિત કણ જે હશે એ આકર્ષિત થશે અને આ સપાટી પર ઋણ વિદ્યુત ભાર જોવા
મળશે. સીધી વાત છે મિત્રો, ઋણ વિદ્યુત ભાર છે એટલે પદાર્થમાંનો ધન વિદ્યુત ભાર આકર્ષિત થયો, પણ એ સપાટી પર જ રહેશે, બહાર જઈ શકશે નહીં. કેવી વાત થઈ મિત્રો, ખબર છે તમને? બે ક્લાસ હોય, બાજુના ક્લાસમાં તમારો મિત્ર બેઠો હોય, ના ક્લાસમાં તમે બેઠા, એમને વહેલા છોડી દીધા, એટલે તમારો જીવ ત્યાં જાય કે યાર પેલો બહાર ફરે છે ને હું અહીંયા ભણું છું, એટલે તમારે જવું છે બહાર, પણ તમે જઈ શકતા નથી, કારણ કે તમારા શિક્ષક ઊભા છે, કંઈક ભણવાનું ચાલુ છે, એટલે તમે જઈ શકતા નથી. જવું તો છે, આકર્ષિત તો થાવ છો, પણ જઈ શકતા નથી. તો અહીંયા પણ કંઈક આવું થયું કે આ ધન વિદ્યુત ભાર છે આની તરફ આકર્ષિત તો થાય, બહાર જઈ શકશે નહીં, એટલે એ સપાટી પર જ રહી જશે. હવે મિત્રો આપણે બીજો એક પદાર્થ લઈએ, જેને એની એ પદાર્થના સીધા સંપર્કમાં લાવી દઈએ અને એને નામ આપી દઈએ બી, બરાબર છે? તો મિત્રો હવે થશે શું, આપણ તટસ્થ. તો હવે આ ધન વિદ્યુત ભાર છે, આ ઋણ વિદ્યુત ભાર સાથે આકર્ષિત થયેલો છે, આના ઉપર કોઈ બળ લાગતું નથી એવું ના કહી શકાય, પણ આના પ્રમાણમાં ઓછું લાગેલું હશે આકર્ષણ બળ. તો આના સીધા સંપર્કમાં આવતા આ ઋણ વિદ્યુત ભાર આની ઉપર ટ્રાન્સફર થવાનો પ્રયત્ન કરશે મિત્રો, બરાબર છે? તો હવેના સ્ટેપમાં આપણે શું કરીશું કે આ બંને પદાર્થોને એકબીજાથી અલગ કરી દઈશું, આ ગોળાને પણ આપણે અલગ કરી દઈશું. તો આપણને પદાર્થ એ અને પદાર્થ બી બંનેની અંદર વિદ્યુતભાર જોવા મળશે, બરાબર છે? આની અંદર આપણને કંઈક ધન વિદ્યુતભાર જોવા મળશે અને આની અંદર આપણને ઋણ વિદ્યુતભાર જોવા મળશે. આ ધન વિદ્યુતભાર તો અહીંયા જ રહેવાના છે, બહાર જઈ શકતા ન હતા, અને આ ઋણ વિદ્યુતભાર છે આ ગોળા કે આ સપાટી પર કે આ પદાર્થની અંદર ટ્રાન્સફર થઈ જશે. તો એ પદાર્થ ધન વિદ્યુતભારિત અને બી પદાર્થ જે છે એ ઋણ વિદ્યુતભારિત થશે. એટલે કે મિત્રો અહીંયા આપણે પ્રેરણ કર્યું, પ્રેરિત કર્યું, આ ગોળા દ્વારા આ પદાર્થને વિદ્યુતભારિત કરવા માટે પ્રેરિત કર્યું, એટલે કે આ વિદ્યુત પ્રેરણની એક રીત હતી. વિદ્યુત પ્રેરણની પણ મિત્રો બીજી એક રીત છે, એ જોઈએ. તો એમાં આપણે શું કરીશું મિત્રો, એક ગોળો લઈશું, એને આપણે ધન વિદ્યુતભાર આપીશું. કેવો વિદ્યુતભાર આપીશું? ધન વિદ્યુતભાર આપીશું. અને એની સાથે આપણે એક પદાર્થ એ મૂકીશું અને આ પદાર્થને આની નજીક લઈ જશું, આ પદાર્થ તટસ્થ છે, બરાબર છે? તો હવે થશે શું, આની નજીક લઈ જઈશું એટલે કે ઋણ વિદ્યુત ભાર જે છે એ આની સાથે આકર્ષાશે, એટલે કે ઋણ વિદ્યુત ભાર જે છે એ આ સપાટી પર આવી જશે. સમજી ગયા મિત્રો, ઋણ વિદ્યુત ભાર આવી જવાનો, બરાબર? હવે આ પદાર્થને આપણે ગ્રાઉન્ડ કરી દઈએ. શું કરી દઈએ? ગ્રાઉન્ડ કરી દઈએ. અર્થિંગ શબ્દ તમે સાંભળ્યો હશે, જમીનની અંદર વાયર ઉતારી દીધો. ધોરણ 10ની અંદર પણ ક્યાંક ને ક્યાંક અભ્યાસ કર્યો હશે કે વીજળી પડતી હોય ત્યારે આપણે મોટી ઇમારતો ઉપર અર્થિંગ કરેલું હોય છે. તો ધરતી માતા, બરાબર છે, ઘણા બધા ઇલેક્ટ્રોન ધરાવે છે, બહુ જ પ્રમાણમાં ઇલેક્ટ્રોન ધરાવે છે. ધરતી પાસે એબેન્ડન પૃથ્વી પાસે ઘણા બધા ઇલેક્ટ્રોન છે. તો હવે થશે શું મિત્રો, અહીંયા ધન વિદ્યુત ભાર થયો હશે આ સપાટી પર. તો અહીંયાથી અર્થિંગ દ્વારા ઇલેક્ટ્રોન કંઈક આની સાથે જોડાવાના, ધન વિદ્યુત ભાર અને ઋણ વિદ્યુત ભાર આકર્ષિત થવાના, અને ધન ઋણ શું થશે, ન્યુટ્રલ થઈ જશે. આ વસ્તુ આના ઇલેક્ટ્રોન આની સાથે સંયોજાઈને ન્યુટ્રલ થઈ જશે, બરાબર છે? હવે આપણે આને અલગ કરી દઈએ તો ફાઇનલી આ જે પદાર્થ મળ્યો એની અંદર આપણને માત્ર ને માત્ર ઋણ વિદ્યુત ભાર જોવા મળશે. તો મિત્રો અહીંયા આપણી પાસે કોઈ જ ચોખ્ખો વિદ્યુત ભાર ન હતો, આ પ્રેરણ કર્યું અને આને ગ્રાઉન્ડ કર્યું, તો અંતમાં આપણને ઋણ વિદ્યુત ભાર ધરાવતો પદાર્થ એ મળશે. તો મિત્રો આ વિદ્યુત પ્રેરણ કરવાની બીજી રીત. તો આપણે શું અભ્યાસ કરી રહ્યા છીએ, વિદ્યુત ભારિત કરવાની રીતો. પહેલી રીત આપણે જોઈ સીધા સંપર્ક દ્વારા, બીજી રીત આપણે જોઈએ છે વિદ્યુત પ્રેરણ દ્વારા. તો વિદ્યુત પ્રેરણની અંદર પણ પાછી બે રીતો હતી, આપણે આગળ જોઈએ અને આ બીજું અર્થિંગ કર્યું એ. હવે મિત્રો ત્રીજી એક રીત છે વિદ્યુત ભારિત કરવાની, ત્રીજી એક રીત છે
ઘર્ષણ દ્વારા, જેની થોડીક વાત આપણે આગળ કરી, પેલી ફૂટપટ્ટી ઘસી હતી ને એ જ, બરાબર. તો માની લો કે અહીંયા બે પદાર્થો છે, પદાર્થ નંબર એ અને પદાર્થ નંબર બી. તો આ બંને પદાર્થોને આપણે ઘસીશું, ઘર્ષણ કરીશું, એટલે થશે શું? ગતિ ઉર્જા, બરાબર છે, ગતિ ઉર્જા મળશે. ગતિ ઉર્જા આપીશું, ઘર્ષણ થશે તો કઈ ઉષ્મા ઉર્જા, ગતિ ઉર્જાનું રૂપાંતર ઉષ્મા ઉર્જામાં થશે, અને ઉષ્મા ઉર્જા દ્વારા પછી અહીંયા ઇલેક્ટ્રોન જે સપાટી પર હશે. હવે મિત્રો આપણે જાણીએ છીએ કે કોઈ પણ પરમાણુની બાહ્યતમ કક્ષામાં જે ઇલેક્ટ્રોન હશે એ કેન્દ્ર સાથે ઓછા આકર્ષણમાં, એટલે કે ઓછા નબળા બળથી જોડાયેલા હશે. તો એવા બાહ્યતમ કક્ષાની અંદરના જે ઇલેક્ટ્રોન છે એ સરળતાથી એની સાથેથી અલગ થઈ શકશે. તો જ્યારે આપણે ઘર્ષણ કરીશું, ઉષ્મા ઉર્જા ઉત્પન્ન થશે, તો અહીંયા જે ઇલેક્ટ્રોન સપાટી પર ઉત્પન્ન થયા હશે એ ઇલેક્ટ્રોન અહીંયા ટ્રાન્સફર થઈ શકશે. સમજાય છે મિત્રો? ઘર્ષણ દ્વારા જે ઉર્જા ઉત્પન્ન થઈ એ ઉર્જા દ્વારા આ ઇલેક્ટ્રોન બીજા પદાર્થમાં રૂપાંતર, એટલે કે સ્થળાંતર, ટ્રાન્સફર કરી શકશે. તો હવે થશે શું મિત્રો? આ પદાર્થ આપણને એ હતો, એની અંદર ઋણ વિદ્યુતભાર મળી ગયો, અને આની અંદરથી ઋણ વિદ્યુતભાર ઓછો થયો, એટલે કે એ પદાર્થ બી જે છે એની અંદર પોઝિટિવ ચાર્જ જોવા મળશે. તો બંને પદાર્થો મિત્રો વિદ્યુત ભારિત થઈ ગયા. કોના દ્વારા? ઘર્ષણ દ્વારા, જે આપણે સીધી રીતે સમજી શકીએ છીએ, બરાબર છે મિત્રો. હવે આની અંદર એક અગત્યની મારે વાત કરવી છે કે આપણે જાણીએ છીએ કે દરેક વિદ્યુત ભાર જે છે એને દળ હોય છે, બરાબર છે. વિદ્યુત ભાર દળ ધરાવે, આ સ્ટેટમેન્ટ ખાસ મિત્રો યાદ રાખજો કે દરેક વિદ્યુત ભાર જે છે એ દળ ધરાવે છે. એટલે આપણે એવું કહી શકીએ કે દરેક વિદ્યુત ભાર દળ ધરાવે છે, પરંતુ દરેક દળધારિત પદાર્થ, એટલે કે દરેક જે પદાર્થમાં દળ હશે એ દરેક પદાર્થ વિદ્યુત ભારિત હશે એ જરૂરી નથી. ફરી, દરેક વિદ્યુત ભાર જે છે એ દળ ધરાવતો હશે, પરંતુ દરેક દળધારિત પદાર્થ જે હશે એ વિદ્યુત ભારિત હોય એવું જરૂરી નહોતું. અહીંયા આપણે જોયું કે પહેલા પદાર્થની અંદર વિદ્યુત ભાર નહોતો, પણ એટલે કે તટસ્થ હતું, પણ એની અંદર દળ તો હતું જ. એટલે કે દરેક દળધારિત પદાર્થ વિદ્યુત ભારિત હોય એ જરૂરી નથી. આ એક ખાસ ઇમ્પોર્ટન્ટ સ્ટેટમેન્ટ છે, લખી લેજો, નોટ કરી લેજો. તો હવે મિત્રો એ સ્ટેટમેન્ટના આધારિત આપણે વાત કરીએ કે ઇલેક્ટ્રોનનું દળ આપણને ખબર છે શું છે મિત્રો? 9.1 × 10⁻³¹ કિલોગ્રામ, બરાબર છે. વિદ્યુત ભારનું દળ છે ખબર છે આપણને ઇલેક્ટ્રોનનું. પ્રોટોનનું દળ શું છે મિત્રો? 1.6×10⁻²⁷ કિલોગ્રામ. એટલે કે આ બંને વિદ્યુત ભાર છે અને તે શું ધરાવે છે? દળ ધરાવે છે. અને આ ઘટનામાં મિત્રો શું થયું કે બી માંથી એ ની અંદર ઇલેક્ટ્રોનનું સ્થળાંતર થયું. તો હવે મિત્રો આપણે જોઈએ કે ઇલેક્ટ્રોન અહીંયાથી અહીંયા ગયો, તો એવું કહી શકાય કે વિદ્યુત ભારની સાથે સાથે, હું લખું છું સાંભળજો બરાબર અને લખી લેજો, કે વિદ્યુત ભારની સાથે સાથે દળનું પણ સ્થળાંતર થાય છે. વેરી ઇમ્પોર્ટન્ટ થિંગ મિત્રો, કે વિદ્યુત ભાર જે છે, ઇલેક્ટ્રોન અહીંયાથી અહીંયા ગયા, તો એની સાથે સાથે દળનું પણ સ્થળાંતર થાય છે. હવે ઇલેક્ટ્રોન અહીંયા ગયા, માની લો કે અહીંયાથી 10 ઇલેક્ટ્રોન જે છે, 10 ઇલેક્ટ્રોન અહીંયા આવી ગયું, તો 10×9.1×10⁻³¹ કિલોગ્રામ જેટલું દળ
આ પદાર્થમાંથી આ પદાર્થમાં ગયું હશે એવું કહી શકાય મિત્રો? કહી શકાય, બરાબર છે. તો મિત્રો આ વિદ્યુત ભારિત કરવાની ત્રણ રીતો આપણે જોઈ. પ્રથમ રીત હતી કે સીધા સંપર્ક દ્વારા, બીજી રીત હતી વિદ્યુત પ્રેરણ દ્વારા, અને ત્રીજી રીત હતી એ ઘર્ષણ દ્વારા, બરાબર છે મિત્રો. તો અહીંયા આપણે આ ટોપિકને પૂર્ણ કરીએ છીએ અને નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે વિદ્યુત ભારના મૂળભૂત ગુણધર્મો વિશે અભ્યાસ કરીશું. તો ત્યાં સુધી સર્વે મિત્રોને મારા નમસ્કાર, અને આશા રાખું કે તમે ખુશ અને સેફ રહો એવી મારી આશા. થેન્ક યુ.